ડગ માડી છું જુઓ પ્રેમના મહાલય તરફ રિસ્ક લેશો તો જોતરાશો પાલવ તરફ ડગ માડી તો જુઓ પ્રેમના મહાલય તરફ રિસ્ક લેશો તો જોતરાશો પાલવ તરફ અને જો મળી નિષ્ફળતા પ્રેમમાં કદી તો કા સુરાલય તરફ કા હિમાલય તરફ વાહ મિતેશ ભાઈ વાહ થોડી છૂટી છવાઈ રચના આવવા દઉં છું જુદાઈ એક પણ પડની બાકી આ દિલ સગળ સહી જશે. હવે આજકાલ બહુ નકલી ભગવાનો બજારમાં આવવા લાગ્યા છે એટલે સીધો ભગવાન સાથે કોઈ કનેક્શન નથી, પણ જે નકલી ભગવાન આવે છે બધા એમના ઉપર કઈ કૌશલ ત્યાં ગ્રહ થઈને નડ્યા કરે તો કુંડળીમાં દોષ થઈને ફર્યા કરે ત્યાં તો ગ્રહ થઈને નડ્યા કરે તો કુંડળીમાં દોષ થઈને ફર્યા કરે તો ભગવાન છે તો ભગવાન થઈને રે સૌ માણસ જેવો કેમ કર્યા કરે. ત્યાં બાધાના બંધનમાં બંધાય પાદા રાખીએ પૂરી થઈ ગઈ એક નાગરનું માની કે કે બાધાના બંધનમાં બંધાય તારા મનમાં પણ શું લાલચ રંધાય કે બાધાના બંધનમાં બંધાય તારા મનમાં પણ શું લાલચ રંધાય વર્ષોથી તૂટેલા માણસાઈના દોરા ભગવાન તારાથી કેમ ના સંધાય. ક્યા વાત હે વાહ તારાથી ખાલી પાપ પુણ્ય જ જોખાય ભૂખ ગરીબોની તારાથી ક્યાં રોકાય તારાથી ખાલી પાપ પુણ્ય જોખાય ભૂખ ગરીબોની તારાથી ક્યાં રોકાય પ્રલયમાં પુકારતા તને લાખો માણસો અને તું પ્રભુ ખાલી મંદિરોમાં જ રોકાય. જ્યાં અડધી પ્રજાનું માથું ના ઢંકાય ને પ્રભુના રથની યાત્રાઓ કઢાય જ્યાં અડધી પ્રજાનું માથું ના ઢંકાય ને પ્રભુના રથની યાત્રાઓ કઢાય તન ઢાંકવા નથી જ્યાં કપડું ગરીબને ત્યાં આખા મંદિરોને સોનાથી મઢાય. વાહ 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 અને એક સિરીઝ લખી છે મારી દુઃખ એનો ત્રીજો ભાગ છે બે વખત ફરીથી રાખે લાગણી તો એ જ હતી પણ એના પ્રકાર જુદા હતા. અહિયાં તો એ જ હતા પણ ધબકાર જુદા હતા લાગણી તો એ જ હતી પણ પ્રકાર જુદા હતા વ્યક્ત ના થઈ દિલની વાત એક પણ ખૂણે થી શબ્દો તો એ જ હતા પણ આકાર જુદા જિંદગી એ જ હતી પણ એમાં પડકાર જુદા હતા એ જ જીવન સંગીત આજ ફલકાર જુદા હતા જિંદગી એ જ હતી પણ એમાં પડકાર જુદા હતા એ જ જીવન સંગીતના આજ ફલકાર જુદા હતા લાગ્યા હતા કેટલાય સંબંધો દાવ પર ઝાંઝર તો એ જ હતી પણ આજ ઝંકાર જુદા જુદા હતા નજીક હતા તેમ છતાં કેટલાય દૂર હતા નજીક હતા તેમ છતાં કેટલાય દૂર હતા આપણે તો એ જ હતા બસ સંસાર જુદા બધી જ ગણતરી સાચી તો ખોટ થઈ બેઠો એમની ક્યાં હતી ભૂલ કોઈ પ્રેમમાં પાન લીલું ને દિલ પાન ખરને દે ગુડ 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 ગુડ
વેદનાનો જો કોઈ તોલ હોત વેદનાનો જો કોઈ તોલ હોત તો દિલ મારું સૌથી અનમોલ હોત.